जय स्वामी नारायण। श्री स्वामीनारायण गुरुकुल आयोजित गुरुकुल ऑनलाइन एज्युकेशन में विज्ञानना शिक्षक तरीके रहियाणी सर दरेक विद्यार्थीओनु हार्दिक स्वागत करे छे। विद्यार्थी मित्रों, ऊर्जाना स्त्रोतो विषे आपणे आगळना लेक्चरनी अंदर थोड़ोक अभ्यास कर्यो, ते साथे ज एक सरस मजानो पॉइंट के जे परंपरागत ऊर्जा स्त्रोतनी अंदर उपयोग करवामां आवतो तो, परंतु हाल में आ ऊर्जा स्त्रोतनो उपयोग प्रमाण में घट्यो छे। मित्रों, तमने एक वात कहेता आनंद थाय के आपणा गुरुकुल संस्थानी राजकोट जे संस्था छे तेमा अत्यारे आ जे प्लांट विषे अभ्यास करवाना छीए ते प्लांट अत्यारे हाजर छे, अने साथे साथे आ प्लांट आपणा गुजरातनी अंदर सौथी मोटामां मोटो प्लांट छे, जेमा 80% सबसिडी गवर्मेंट तरफथी आपवामां आवेली छे। मित्रों, ज्यारे बीजा ऊर्जाना स्त्रोतो एलपीजी सीएनजी आ बधा प्रमाणमां ओछा हता, त्यारे गामडानी अंदर आ पावर प्लांटनो उपयोग प्रमाणनी अंदर घणो बधो थतो हतो। तो आ पावर प्लांटनी विषे आपणे चर्चा करवानी छे। बोर्डनी दृष्टिए 3 માર્ક્સનો प्रश्न पूछाय तो कई रीते आपणे लखी शकीए, आ प्रश्ननी अंदर छे बायोगेस प्लांट उपर नोंध लखो। बायोगेस प्लांट, बायो एटले के जैविक, एनी अंदर थी जे आपणने ऊर्जा स्त्रोत प्राप्त थाय छे एने आपणे बायोगेस प्लांट तरीके ओळखी शकीए। विद्यार्थी मित्रों, मने याद छे के अमे ज्यारे नाना हता त्यारे आ प्लांटनो मोटा भागना गामडानी अंदर वधारे प्रमाणमां उपयोग थतो तो, के ज्यारे गामनी अंदर लाइटनुं प्रमाण पण खूब ज ओछा प्रमाणमां प्राप्त थतुं हतुं, त्यारे रात्रिना समय दरमियान लाइट मेळववा माटे पण आ प्रकारना प्लांटनो उपयोग थतो तो, अने अत्यारे ज्यां रसोई वधारे प्रमाणमां बनावानी होय, ज्यां छे ते प्राणीओ वधारे प्रमाणमां होय, एटले के आपणे खबर छे के गुरुकुलनी अंदर गायो छे ए राखता होय छे, तो गायनो मळमूत्रनो उपयोग करी અને તેની અંદરથી આપણે ઉર્જા મેળવી શકીએ, એટલે કે ઉષ્મા મેળવી શકીએ તે પ્રકારનો પ્લાન્ટ છે, એના વિશે અભ્યાસ કરવાનો છે। જો શક્ય હોય, અને આપણે તો બધા ગુરુકુલના વિદ્યાર્થીઓ છે, એટલે ગુરુકુલની અંદર પણ જો આવો બાયોગેસ પ્લાન્ટ હોય તો મિત્રો ખરેખર એક વખત ત્યાંની મુલાકાત લીધા જેવી છે। જો તમારા ગુરુકુલની અંદર બાયોગેસ પ્લાન્ટ હોય तो चोक्कस एक वक्त त्यां मुलाकात लेजो। मित्रों, बायोगेस प्लांट उपर नोंध लखो। एनी अंदर हवे बायोगेस प्लांट नी अंदर कया प्रकारनी छे ए वस्तु वापरवामां आवे छे, एटले के केनी अंदर थी आपणे छे ऊर्जा मळे छे, एना माटे जोईए तो के छाण, पाकना अवशेष, साक, कचरो, आ बधी वस्तुओ के जे नकामी वस्तु छे, जेनो एक वक्त आपणे उपयोग करी गया छे, एनो फरीथी उपयोग करी अने तेनी अंदर थी आपणे उष्मा ऊर्जा मळे छे। एटले आ 3 થી 4 वस्तु याद राखो, छाण छे, मळमूत्र छे, पाकना अवशेष छे, साक अने कचरो, आनी अंदर थी जे ऊर्जा मेळवामां आवे छे तेने आपणे बायोगेस प्लांट तरीके ओळखी शकाय। पण केमिकल रिएक्शननी दृष्टिए तेमां कई रीते प्रक्रिया थशे? मित्रों, तमने एम प्रश्न थाय के आनी अंदर थी केवी रीते ऊर्जा उत्पन्न थाय, तो मित्रों एनी अंदर केमिकल रिएक्शन में ऑक्सिजननी गैरहाजरी, आगळना पाठनी अंदर आपणे आवशे के जारक श्वसन अने अजारक श्वसन, तो ऑक्सिजननी गैरहाजरी में जो आनु विघटन करवामां आवे, आ पदार्थोनु विघटन करवामां आवे, तो तेनी अंदर थी तमने एनर्जी प्राप्त थाशे, अने आ जे एनर्जी प्राप्त थाय छे तेने आपणे बायोगेस तरीके ओळखीए छीए।
मित्रों जे आ वस्तु छे एने नाखवामां आवे ने एनी अंदर थी जे आपणे ऊर्जा प्राप्त थाशे तेने आपणे बायोगेस तरीके ओळखाय छे। हवे सादी भाषामां गामडानी अंदर तमने कदाच खबर होय तो तेने गोबर गैस तरीके पण ओळखवामां आवतो। तो एक वाक्यनी प्रश्ननी दृष्टिए पूछाय तो कही शकाय के बायोगेस ने गोबर गैस तरीके ओळखवामां आवे छे, खरू के खोटू? तो जवाब में आवशे खरू। मित्रों आमांथी नाना नाना प्रश्नों पण मेळवी शकाय। हवे आनी रचना केवी रीते होय छे? कदाच कोई विद्यार्थीए जो आ बनतू होय त्यारे जोयू होय तो जमीननी अंदर खूबज मोटो ऊंडो खाडो करवामां आवे छे। आ खाडो करी अने फरती बाजू छे ई ईंटनी दीवाल बनावामां आवशे के ज्यां कोई पण प्रकारनी हवानी अथवा तो कोई पण वस्तुनी हवानी पण अवरजवर थई न शके एवी रीते घुम्मट बनावामां आवशे। उपरना भागे आम डोम बनावामां आवशे। आ घुम्मट एटले के डोम बनावामां आवशे। अंदरना भागे जमीननी अंदर ईंटोनुं छे ई माळखुं बनावामां आवे छे। અને આ માળખાની અંદર એવી સિસ્ટમ ગોઠવવામાં આવેલી હોય છે, કુંડીઓ રાખવામાં આવેલી હોય, આ કુંડીની અંદરથી તમે છાણ, મળમૂત્ર, કચરો આવું બધું અંદર નાખવામાં આવશે, દાખલ કરવામાં આવશે અને એની સાથે સાથે થોડું પાણી પણ ઉમેરવામાં આવશે। આ પાણી ઉમેરી અને જે રચના બની એને રગડો તરીકે ઓળખવામાં આવશે કે જેને આપણે સ્લરી કહેશું। આ સ્લરીને ડાયજેસ્ટરમાં મોકલવામાં આવે છે, એટલે કે આ જે મોટો ઊંડો ખાડો બનાવવામાં આવેલો છે એ બધું તેની અંદર જશે અને એની અંદર જઈ અને એની અંદર રહેલા સૂક્ષ્મ જીવો, અહીં આપણે લખ્યું સૂક્ષ્મ જીવો છે, તેનું વિઘટન કરશે। આ જે પદાર્થો નાખ્યા છે, છાણ, મૂત્ર, કચરો, રગડો, આ બધું જે છે એનું વિઘટન થશે અને વિઘટનને કારણે કયા કયા પદાર્થો ઉત્પન્ન થાય છે, પ્રોડક્ટ ઉત્પન્ન થાય છે? તો કે મિથેન। આપણે આગળના ચેપ્ટરની અંદર મિથેનનું અણુસૂત્ર આવશે CH4। મિત્રો મિથેન CO2 એટલે આપણે બધાને નામ તો ખ્યાલ જ છે, કાર્બન ડાયોક્સાઇડ, H2 એટલે હાઇડ્રોજન અને H2S એટલે હાઇડ્રોજન સલ્ફાઇડ। આ તમે જે કચરો નાખ્યો છે એમાં સૂક્ષ્મ જીવો છે તેનું વિઘટન કરશે અને વિઘટનને કારણે મુખ્યત્વે આપણે જે જોવાનું છે તે મિથેન। આ મિથેન વાયુ ઉત્પન્ન થાય છે અને એની સાથે સાથે કાર્બન ડાયોક્સાઇડ, હાઇડ્રોજન અને હાઇડ્રોજન સલ્ફાઇડ ઉત્પન્ન થાય છે। તો આ ઉત્પન્ન થવાને, આ જે મિથેન ઉત્પન્ન થયો છે એને એક નળી દ્વારા આપણા રસોડા સુધી પહોંચાડવામાં આવે છે। આ રસોડા સુધી નળી દ્વારા પહોંચાય છે અને એને કારણે એને ગેસની સાથે જોડવામાં આવે, સ્ટવની સાથે જોડવામાં આવશે અને એમાં મિથેન વાયુ રહેલો હોવાને કારણે તેની અંદરથી આપણને ઉર્જા ઉત્પન્ન થાય છે, એટલે કે ઉષ્મા ઉર્જા મેળવી શકાય છે। મિત્રો આ જે તમે જે ઘુમ્મટ બનાવ્યો છે એટલે કે ડોમ બનાવ્યો છે એવું જરૂરી નથી કે તમારા ઘરમાં જ બનાવવો પડે। આ ડોમ છે ઘણે બધે દૂર પણ હોઈ શકે અને તમારું રસોડું બીજી જગ્યાએ હોય તો ત્યાંથી પાઇપલાઇન દ્વારા છે આ મિથેન વાયુ ત્યાં પહોંચે છે અને એના દ્વારા તમે ઉર્જા મેળવી શકો છો। એટલે ગામડાની અંદર પહેલા પરિસ્થિતિ એવી હતી કે જ્યાં જે ઢોર અથવા ગાય, ભેંસ, બળદ રાખવામાં આવતા એનો પ્લોટ અલગ જગ્યાએ હોય, જ્યારે મનુષ્યને જેનું રહેઠાણ છે દૂર હોય તો બંનેની વચ્ચે પાઇપલાઇન નાખી અને ગેસ મેળવી શકો છો। એટલે આવી રીતે જે ઉત્પન્ન થશે તેને આપણે ગોબર ગેસ અથવા તો બાયોગેસ તરીકે ઓળખી શકાય। હવે આ જે હવે આપણને પ્રશ્ન થાય મિત્રો કે આની અંદર આપણે જે કચરો નાખ્યો છે, છાણ નાખ્યું છે, મળમૂત્ર નાખ્યું છે એનું શું? તો એની બાજુમાં બીજી એક કુંડી બનાવેલી હોય છે અને આ કુંડીમાંથી જે વધારાનો કચરો નીકળે છે એ સ્લરી તરીકે ઓળખવામાં આવે, એકદમ પ્રવાહી, પાણી પણ જેવું પ્રવાહી ન હોય, ઘટ્ટ પ્રવાહી જોવા મળે જેને આપણે સ્લરી તરીકે ઓળખવામાં આવે। આ સ્લરી છે એને દૂર કરવામાં આવે અને તેનો ઉપયોગ ખેતરમાં ખાતર તરીકે કરવામાં આવે છે। એટલે શરૂઆતમાં આપણે છાણ અને મળમૂત્ર નાખ્યું છે એ જ ફરીથી આપણને ગેસ ઉત્પન્ન થયા પછી પાછું મળે છે,
तो दूर थी खातर तरीके प्राप्त थाय छे। आ खातर नो उपयोग अपने खेती में करी सकीए। एटले जे मे अपने अंदर एंटर कर्युं हतुं ई ज वस्तु फरीथी पाछळनो आपणे मळशे, एटले कोई जातनुं आपणने आमां नुकसान, मात्र एनी अंदरथी मिथेन वायु प्राप्त थाय छे। એટલે આ બાયોગેસ પ્લાન્ટ અત્યારે વિશે ચર્ચા કરી, હવે એના ઉપયોગ તો આમાં 75% મિથેન, મિત્રો નાના પ્રશ્ન તરીકે પૂછી શકાય, બાયોગેસમાં ખાલી જગ્યા 1% મિથેન વાયુ આવેલો હોય છે, અથવા ઉલટું પૂછે કે 75% જેટલો કયો વાયુ આવેલો હોય છે, તો આપણે જવાબમાં લખશું મિથેન વાયુ। એટલે નાના નાના પ્રશ્નો તરીકે પણ પૂછી શકાય। આ જે બાયોગેસ પ્લાન્ટની અંદર 75% CH4 એટલે કે મિથેન વાયુ છે, એટલા માટે તે ઉત્તમ બળતણ તરીકે ઓળખાય છે। ત્યાર પછી આની અંદરથી મેં તમને કીધું કે બે પ્રકારની ઉર્જા પ્રાપ્ત થાય છે, પ્રકાશ ઉર્જા પણ પ્રાપ્ત થશે અને એની સાથે સાથે ઉષ્મા ઉર્જા પણ પ્રાપ્ત થાય છે। ભવિષ્યની અંદર ભૂતકાળમાં પહેલાના વખતમાં ગામડામાં જ્યારે લાઇટ નહોતી ત્યારે એનો ઉપયોગ પ્રકાશ ઉર્જા તરીકે પણ કરવામાં આવતો હતો, અને એની અંદરથી આપણે ઉષ્મા ઉર્જા તરીકે પણ ઉપયોગ થઈ શકે છે। હવે આ વધેલો જે રગડો છે, આપણે સ્લરીની વાત કરી હતી, એની અંદરથી આપણે ઉત્તમ ખાતર તરીકે એનો ઉપયોગ કરવામાં આવે, એટલે કે ખેતીની અંદર જમીનમાં દાખલ કરવામાં આવશે તો સારામાં સારું બેસ્ટ ખાતર પણ બની શકે છે। હવે આની અંદર જે આપણે છાણ ને કચરો નાખ્યો છે એ બળતણની બચત થાય છે। આના સિવાય પહેલાના વખતની અંદર લાકડાનો ઉપયોગ કરવામાં આવતો, આ લાકડું છે એ વનસ્પતિની દ્રષ્ટિએ વનસ્પતિને કાપીએ તો વનસ્પતિમાં ઘટાડો થાય છે, જંગલમાં ઘટાડો થાય છે। આ બાયોગેસ પ્લાન્ટનો ઉપયોગ કરવાથી વનસ્પતિ પણ બચી શકે છે। એટલે આવી રીતે આપણે જે આ બાયોગેસ પ્લાન્ટ વિશે ચર્ચા કરી, આ પરંપરાગત ઉર્જા સ્ત્રોત હતો, પરંતુ અત્યારે હાલમાં આનો પ્રમાણ છે એ ઘણું બધું ઓછું થઈ ગયું છે, કારણ કે એના કરતાં પણ ઉત્તમ બળતણના જે આપણે લક્ષણો આના પહેલાના લેક્ચરમાં જોયા હતા એ ઉત્તમ બળતણના લક્ષણો છે એમાં પ્રાપ્ત થયા છે, એટલા કારણે આનો પ્રમાણમાં ઉપયોગ ઓછો થાય છે। તેમ છતાંય આ પ્રદૂષણ ઓછું ફેલાવે છે અને એમાંથી ફરીથી આપણે ખાતર પણ મેળવી શકીએ છીએ। એટલે હવે પછી ફરીથી જ્યારે આપણે નેક્સ્ટ આ પાઠ વિશે આગળ ચર્ચા કરશું ત્યારે અત્યારે આ પરંપરાગત ઉર્જા સ્ત્રોત તરીકે ગણી શકાય, પણ એના કરતાં પણ સારા ઉર્જા સ્ત્રોતો હવે આપણને પ્રાપ્ત થયા છે। એટલે ફરીથી પાછા નેક્સ્ટ આજ આના પછીના લેક્ચરમાં મળશું, જેની અંદર આના કરતાં વધારે પ્રમાણમાં ઉર્જા અને સારી ઉર્જા કેવી રીતે પ્રાપ્ત કરી શકાય, સસ્તી ઉર્જા કેવી રીતે પ્રાપ્ત કરી શકાય એના વિશે નેક્સ્ટ ચર્ચા કરશું। જય સ્વામિનારાયણ।